જય ગુરુદેવ. ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તમારા લક્ષ્યમાં મગ્ન બની જાઓ. મન બહુ શક્તિશાળી છે પરંતુ ચંચળ છે, એની બધી શક્તિ અસ્ત વ્યસ્ત રહે છે, એટલે જ મનુષ્ય સહેલાઈથી સફળતા મેળવી શકતો નથી. સફળતા ત્યારે મળે છે જ્યારે મન અનેક કૃત્યો છોડી કોઈ એક જ પ્રવૃત્તિ પર પોતાનું મન કેન્દ્રિત કરે છે. એના લક્ષ સિવાય એની સામે બીજી કોઈ બાબત રહેતી નથી. બધી બાજુએ એને પોતાનું લક્ષ જ દેખાય છે. જેને આપણે વિઘ્ન કહીએ છીએ તે આપણા મનની જુદી જુદી વૃત્તિઓ જ હોય છે, જે અનેક રૂપ ધારણ કરી જીવનમાં આવે છે અને આપણને તે સફળ થવા દેતી નથી. જો આપણે લક્ષ્ય પ્રાપ્ત કરવા ઈચ્છતા હોઈએ તો લક્ષ્યને વિમુખ કરનાર વિચારોને મૂળમાંથી દૂર કરવા જોઈએ. આપણે આપણી લક્ષ્ય સિદ્ધિ માટેના જ વિચારો કરવા જોઈએ અને એ વિચારોને આપણે દ્રઢ રાખવા જોઈએ. જો આપણે આપણી જાત પર વિશ્વાસ રાખીએ તો આપણે જરૂર સફળ થઈ શકીએ, એમાં કોઈ શંકા નથી. મનની અપાર શક્તિને લક્ષ્ય સિદ્ધિ માટે લગાવી દઈએ અને લક્ષ્યની ભ્રષ્ટ કરનારી વૃત્તિઓ પર અંકુશ મૂકી દઈએ અથવા એ તરફ આપણું મન હટાવી દઈએ તો સિદ્ધિ જરૂર મળશે. પોતાના વિચારો પર અંકુશ રાખનાર જ જીવનમાં દરેક ક્ષેત્રમાં વિજય અને સફળ બને છે. અખંડ જ્યોતિ, ફેબ્રુઆરી 1950, પેજ નંબર 10. પંડિત શ્રીરામ શર્મા આચાર્યના જે આ ક્રાંતિકારી વિચારો જે આપણે સાંભળ્યા, જોયા, નિખાર્યા, આપણે કેવા લાગ્યા, લાઈક કરજો, શેર કરજો, આપણા સ્નેહ સંબંધી મિત્રોને માહિતગાર કરજો અને જીવનની સફળતા અને યુગ પરિવર્તનના એક ભાગીદાર બનાવવાનું એક ખુલ્લું આમંત્રણ પંડિત શ્રીરામ શર્માચાર્યએ આપ્યું છે. તો યુગ અવશ્ય બદલાશે, તેમાં કોઈ શંકા અને કોઈ સ્થાન નથી.